હેલો એવરીવન, આજે ફરીથી હું એક મારી નવી રેસીપી લઈને તમારી સાથે આવી ગઈ છું. તો આજે આપણે બનાવીશું ઇન્સ્ટન્ટ લીલા વટાણામાંથી ઢોકળા બનાવીશું. આ ઢોકળા આપણે આથો લાવ્યા વગર કે કંઈ જ દાળ ચોખા કે પલાળ્યા વગર બનાવવાના છે. તો એના માટે સૌથી પહેલાં મેં પોણો કપ જેટલા કાચા વટાણા લીધા છે. લીલા વટાણા અત્યારે સરસ ફ્રેશ આવે છે, તો વટાણાનો આપણે ભરપૂર ઉપયોગ કરી લઈએ. એટલે આપણે પોણો કપ લીલા વટાણા લીધા છે. એમાં એક મોટો ટુકડો આદુનો લીધો છે. બધું મિક્સર જારની અંદર લેવાનું છે. હવે આની અંદર આપણે લસણ લેવાનું છે. 8-10 કળી જેટલું લસણ લેવાનું છે. તમારી પાસે લીલું હોય ને લીલું એડ કરવું હોય તો એ પણ કરી શકો. ત્યાર પછી મેં આ ફ્રેશ અડધા કપ જેટલી કોથમીર લીધી છે, જેને દાંડી સહિત જ લેવાની છે, અને એને પેસ્ટ બનાવી લેવાની છે. જરૂર લાગે તો પાણી એડ કરવાનું. અત્યારે આવું અધકચરું આ પીસાઈ ગયું છે. હવે આની અંદર આપણે દહીં એડ કરવાનું છે. ખાટું દહીં લેવાનું છે. ખાટું દહીં આની અંદર આપણે આ એક પેસ્ટ તૈયાર કરવા માટે પોણો કપ જેટલું આપણે દહીં લેશું. ત્યાર પછી થોડું આપણે પાણી લેશું. અડધા કપ જેટલું અત્યારે મેં પાણી લીધું છે. હવે એને ક્રશ કરીને લઈ લેવાનું છે. ક્રશ કરી નાખવાથી એ જે વટાણા અને બધા ચંક્સ છે એકદમ સરસ પેસ્ટ થઈ જશે. હવે આ જ મિક્સચરમાં આપણે ફૂલ 1 કપ રવો લેવાનો છે. તમે આની અંદર 1.5 કપ સુધી રવો લઈ શકો છો. અત્યારે હું 1 કપ લઉં છું. ત્યાર પછી એને મિક્સચરને એક વખત એક આંટો ફેરવી લેવાનો છે. એટલે આવું બેટર તૈયાર થઈ જશે આપણું. તમે જુઓ, એકદમ સરસ સ્મૂથ આવું બેટર તૈયાર થઈ ગયું છે. હવે આને આપણે કાઢી લેવાનું છે, આ બેટરને. અત્યારે આ થીક છે થોડું. આ મિક્સર જારમાં થોડું આપણે પાણી લઈ અને એને ક્લીન કરી અને લઈ લેવાનું છે. હજી રવો પલળશે એટલે એને પલળવા માટે રહેવા દેવાનો છે. એટલા માટે આ પાણી છે એ બધું રવો શોષીને ફૂલી જશે સરસ. એને એકદમ સરસ ફીણવાનું છે. હવે આને આપણે રેસ્ટ કરવા માટે મૂકી દેવાનું છે. 15-1 મિનિટ જેવું આને રેસ્ટ કરવાનો છે. તમારી પાસે વધારે ટાઈમ હોય તો તમે વધારે વાર પણ આને રાખી શકો છો. અત્યારે આપણે 15 થી 20 મિનિટ જેટલું જ એને રેસ્ટ કરાવ્યો છે. હવે એની અંદર સ્વાદ પ્રમાણે મીઠું લઈ લીધું છે. આપણે મીઠું એડ કરવાનું બાકી હતું, અને અત્યારે આપણે ગ્રીન કલર એનો જોઈએ છે, એટલા માટે આપણે એની અંદર આવી રીતે સરસ બીજા કોઈ કલર એડ નથી કરતા. એટલે કે હળદર એવું, એને આપણે ગ્રીન જ રાખીએ છીએ. મીનવાઇલ ત્યાં સુધીમાં મેં ઢોકળિયું પણ ગરમ થવા મૂકી દીધું છે. અને આ જે થાળીમાં આપણે ઢોકળાને સ્ટીમ કરવાના છે એ થાળીને તેલથી સરસ ગ્રીસ કરી લીધી છે. આ બધું પહેલાં કરી લેવાનું. ત્યાર પછી જે આની અંદર સોડા કે ઈનો કંઈ પણ એડ કરવાનું. અત્યારે હું 1/4 ટીસ્પૂન જેટલો સોડા લઉં છું. જે બેકિંગ સોડા આવે છે એ લઉં છું. એની ઉપર એક્ટિવેટ કરવા માટે આપણે લીંબુ લઈએ છીએ. અડધું લીંબુનો રસ લેવાનો છે. જો તમે અત્યારે ઈનો લેતા હોય તો તમારે કંઈ લેવાની જરૂર નથી. તો તમે લેમન ફ્લેવરનો ઈનો અથવા રેગ્યુલર ઈનો તમારી પાસે જે હોય એ તમે લઈ શકો છો. હવે આને એકદમ સરસ સોડા એડ કર્યા પછી ફીણી લેવાનું છે. એટલે
એક સરખું મિશ્રણ છે એ અને એને એક જ ડાયરેક્શનમાં બને ત્યાં સુધી ફીણવાનું. ત્યાર પછી આપણી જે સ્ટીમર ગરમ થઈ ગયું છે અને આપણી થાળીમાં આ મિશ્રણ લઈ લેવાનું છે. તમારે જેટલી થિકનેસના આ ઢોકળા બનાવવા હોય એટલું આની અંદર લઈ લેવાનું છે. આપણે 2 થાળી આ રીતે થઈ છે. નાની મોટી 2 જે ઢોકળિયાની થાળી હોય છે એ થાળીની અંદર આપણે આ મિશ્રણ લઈ લીધું છે. હવે આપણે એની ઉપરથી થોડો અત્યારે મરી પાવડર લેશું. તમે લાલ મરચું પાવડર, તલ કંઈ પણ લેવું હોય તો લઈ શકો છો. અત્યારે હું થોડો મરી પાવડર એડ કરું છું. હવે આપણે આમાં સ્ટીમરમાં આપણે મૂકી દીધા છે આપણા ઢોકળા છે એ સ્ટીમ થવા માટે. એને બંધ કરી અને 17 મિનિટ જેવું, આને 17 થી 18 મિનિટ થશે, મીડિયમ ફ્લેમ પર એને ચડવા દેવાના છે. એ ઢોકળા આપણા તૈયાર થાય અને ત્યાં સુધી આપણે જે આ ચટણી આની સાથેની છે એ બનાવી લેશું. આ જે મિક્સચર છે એમાં મેં હમણાં મરી પાવડર જ કર્યો છે એટલે એની અંદર જ હું ચટણી બનાવી લઉં છું. એમનેમ જ મેં સાફ નથી કર્યું. ધાણા ભાજી લીધી છે મેં પોણો કપ જેટલી. ત્યાર પછી એની અંદર લસણ લેવાનું છે, લીલા મરચાં લેવાના છે, 2 તીખા લીલા મરચાં લીધા છે મેં, સ્વાદ પ્રમાણે મીઠું લેવાનું છે, 1 ચમચી જેટલી ખાંડ લેવાની છે. 1 નાની ચમચી જેટલી ખાંડ લીધી છે. તમને ગોળ ગમે તો ગોળ પણ લઈ શકો છો. ત્યાર પછી દહીં લેવાનું છે. આની અંદર 1 મોટી ચમચી દહીં લેવાનું છે અને આ મિશ્રણ આપણે વાટી અને એની સરસ ચટણી બનાવી લેવાની છે. હવે ચટણીને આપણે સર્વિંગ બાઉલમાં લઈ લઈએ છીએ. ચટણી આ એકદમ ઇન્સ્ટન્ટ અને ફટાફટ રેડી થઈ જાય છે. આ તમે સવારે નાસ્તામાં કે બાળકોને સ્કૂલે લઈ જવામાં, સાંજે ભૂખ લાગે ત્યારે ગમે ત્યારે બનાવીને આ ઢોકળા ખાઈ શકો છો. તમે જુઓ એટલી સરસ ચટણી છે ને, આ કોઈ પણ ચાટમાં પણ આ ચટણી સરસ લાગશે. હવે આપણા ઢોકળા છે એ સરસ સ્ટીમ થઈ ગયા છે કે નહીં એ આપણે ચેક કરી લેશું. તો નાઇફ છે એ આપણું ક્લીન નીકળે છે એટલે આપણા આ ઢોકળા સ્ટીમ થઈ ગયા છે. એને આપણે હવે બહાર કાઢી અને ઠંડા થવા માટે રાખી દઈશું. એકદમ ઠંડા થાય ત્યાર પછી આપણે એના પીસ કરી લેવાના છે અને આપણે એનો વઘાર અત્યારે તૈયાર કરીએ. ઢોકળા આપણા ઠંડા થાય ત્યાં સુધીમાં આ વઘાર પણ તૈયાર થઈ જશે. તો એમાં મેં એક તપેલીની અંદર તેલ ગરમ કરવા લીધું છે. મેં 1.5 ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે. ત્યાર પછી તેલ ગરમ થાય એટલે 1 ચમચી રાઈ, 1 લાલ જે લીલું મરચું આવે છે એ લીધું છે અને સાથે મેં લીમડો લીધો છે, ફ્રેશ લીમડો. 1 ચમચી જેટલા તલ લીધા છે. હવે આને ઢાંકી આ તલ ફૂટશે એટલે અત્યારે આપણે પાણી એડ કરવાનું છે. તો આપણે ગેસ છે એ બંધ કરી અને પાણી એડ કરવાનું થોડી વાર માટે, અથવા એકદમ સ્લો કરી દેવાનો કે જેથી એના છાંટા છે એ આપણને ઉડે ને દાજી ના જવાય. એટલા માટે પાણી ઉકળે એટલે ફરીથી આપણે ગેસ ઓન કરી દીધો છે. આપણું પાણી સરસ ઉકળે છે. અડધી ચમચી જેટલી આની અંદર આપણે ખાંડ એડ કરી છે. હવે આ બધું સરસ એક વખત મિક્સ કરી આપણો વઘાર છે એ સરસ તૈયાર થઈ ગયો છે. હવે ગેસ બંધ કરી દેવાનો છે અને આપણો વઘાર છે એને આપણે ઢોકળા પર લઈ લઈએ છીએ. ઢોકળાને આ રીતે મેં પીસ કટ કરી લીધા છે.
આ રીતે બેવ થાળીમાં આપણે વઘાર એડ કરી દીધો છે. ઉપરથી વઘાર નાખી અને ત્યાર પછી ફ્રેશ કાપેલી કોથમીર એડ કરવાની છે. કોથમીર આમાં બહુ જ મસ્ત લાગશે. બધા જ ઢોકળાની અંદર ઉપરથી આપણે કોથમીર એડ કરીએ તો બહુ જ સરસ લાગે ટેસ્ટમાં. આ એકદમ નવા ઢોકળા છે. તમે ના બનાવતા હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, તમને બધાને જ ખૂબ જ ભાવશે. વિડીયો ગમ્યો હોય તો એક લાઈક જરૂરથી કરી દેજો અને મને તમારા રિવ્યૂઝ છે એ કોમેન્ટમાં લખવાનું ના ભૂલતા. અને ચેનલને હજી સુધી જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને બાજુમાં જે બેલ આઇકોન છે એને પ્રેસ કરી દેજો કે જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. થેન્ક યુ.